Hare Krishna. Hare Hare Krishna. Krishna. Hare Krishna. Yes. Okay. So welcome once again to all. અને આજે શરૂઆત આપણે ગુજરાતી પ્રેઝન્ટેશન કેવી રીતે બનાવવું એના માટે. સો ઓવર ટુ યુ દિશા માતાજી, પ્લીઝ અમને ગાઈડ કરો. યસ. આ વિડીયો આપણે અલગથી પોસ્ટ કરશું, એટલે જેવું તમારું ડિસ્કશન ને બધું પૂરું થાય એટલે આપણે રેકોર્ડિંગ સ્ટોપ કરી દેશું, પછી નવું રેકોર્ડિંગ ચાલુ કરશું. પણ આ હંમેશ માટે આવનારી બેચો માટે બધા માટે કામ લાગે એવું આપણે ટ્રાય કરશું. ઇવન આજે જોઈન નથી કર્યા એ પણ તમારો વિડીયો જોઈને સમજી શકે, એ એટલીસ્ટ 70-80% સમજે અને પછી ડાયરેક્ટલી તમારો એપ્રોચ કરી શકે. રાઈટ? યુ કેન હેલ્પ. યસ પ્રભુજી. મારી સ્ક્રીન વિઝિબલ છે? હા હા, દેખાય છે. માઇક્રોસોફ્ટ પાવરપોઈન્ટ છે અને એમાં ઓપન, પછી એટલે આ પહેલા તો આ એપ ડાઉનલોડ કરવી પડશે. હા, પછી આ પ્લસ નો આઇકન છે, અહીંયા ક્લિક કરવાનો. બ્લેન્ક, તમારે બ્લેન્ક પ્રેઝન્ટેશન પહેલા, મતલબ તમારે બેકગ્રાઉન્ડ તમારે આપવું હોય તો બ્લેન્ક શીટ લેવાની. કટ પિક્ચર એડ કરવું હોય એન્ડ બેકગ્રાઉન્ડ માટે તમે ગૂગલ ઉપરથી બેકગ્રાઉન્ડ લઈ શકો છો. આ બેકગ્રાઉન્ડ ક્યાંથી લીધું તમે? ગૂગલ માંથી? ગૂગલ માંથી. અચ્છા. ઓહ, વેરી નાઇસ. પછી આના ઉપર લખી પણ શકાય એમ ને? ઓહ. After then, home છે, sorry, લેઆઉટમાં તમારે લખવા માટે ડબલ ટેપ ટુ એડ ટાઇટલ, એટલે કે તમારે ટાઇટલ આપવું હોય તો ટાઇટલ, અને તમે લખવું હોય તો એમાં તમે લખી શકો. તમે કોપી પેસ્ટ નું તમે કરી શકો છો આમાં. ગુજરાતી ટાઈપ માટે, ગુજરાતી ટાઈપ માટે શું કરવાનું? ગુજરાતી ટાઈપ માટે એપ ડાઉનલોડ કરવાની છે. મેં આઈ થિંક લેવલ 2 માં કે લેવલ 3 માં મેં આનું મૂક્યું હતું, યાદ નથી મને. લેવલ 2 હતું કે 3 હતું. બરાબર ને? હા, એપ નું ઓલું મૂક્યું હતું લિંક. ઓકે. આમાં બોલીને પણ કરી શકાય છે અને લખીને પણ કરી શકાય છે. આ બોલીને કરવા વાળું પેલા સમજાવો, પછી લખીને કરવા વાળું સમજાવો. આ છે હરે કૃષ્ણ. એટલે થોડું ઘણું ચેન્જ આપણે કરવો પડે છે. હા, અરે બોલો. અચ્છા, ઓકે, ફાઇન. ઓહ, ગ્રેટ. પછી પિક્ચર પણ એડ કરી શકાય છે. તમે એવું ફટાફટ કરો છો તો એવું લાગે કે આ બહુ ઈઝી છે. સ્લાઇડ લેવી હોય તો પ્લસ. આ નવી સ્લાઇડ. યસ. આ બધું તમે મોબાઈલમાં જ કરી રહ્યા? હા. આની સાઈઝ ને એ આપણે પ્લસ માઇનસ કરી શકીએ છીએ. અહીંયાથી સાઈઝ છે, બોલ્ડ, પછી અંડરલાઈન અને ઇટાલિક. ઓકે. કલર કરવા હોય તો ફોન્ટ કલર બી છે? હા, યસ, કલર પણ છે. વાવ. આમાં હોમ છે, ઇન્સર્ટ છે, ડ્રો, ડિઝાઇન, ટ્રાન્ઝેક્શન છે, એનિમેશન છે, સ્લાઇડ શો છે, રિવ્યુ છે, શેપ છે. હવે આ બધા એમાં ઇન્સર્ટમાં છે, તમે ટેબલ લઈ શકો છો, પિક્ચર એડ કરવું હોય તો એમાં અહીંયાથી એડ કરી શકો છો, વિડીયો એડ કરી શકો છો, ઓડિયો એડ કરી શકો છો, શેપ લઈ શકો છો કોઈ પણ. મોસ્ટલી તો શું ટેક્સ જ આવશે, એટલે હા, શેપમાં ટેક્સ આવી શકે. યસ, તમે કહો છો ને એવી રીતે અલગ અલગ શેપમાં આપણે અલગ અલગ સમજાવવું હોય તો શેપ છે, પછી એની આઉટલાઈન છે, પછી એમાં પણ બ્લેન્ક તમે કરી શકો છો, આઉટલાઈન આપી શકો છો. એન્ડ છે શેપમાં પછી
પછી સ્માર્ટ આર્ટ છે, તો એમાં તમારે લિસ્ટ છે, પ્રોસેસ બતાવી તો એ છે, સાયકલ છે, એટલે કે આવી રીતના. હા, એક ચાર્ટ એડ કરી આપો ને. હા, સ્માર્ટ આર્ટ. તમે કયા ફોનથી કરી રહ્યા છો? એટલે ટચ સ્ક્રીન ઉપર જ થાય છે ને બધું કામ? હા, ઓકે. સ્માર્ટ આર્ટ. તમે લિસ્ટ તમારે શો કરવું હોય તો એ પણ છે. લાઈક ધેટ. એન્ડ પછી ઇન્સર્ટ ડ્રોમાં કાંઈ નથી, ડિઝાઇનમાં છે, થીમ્સ છે. તો તમારે બેકગ્રાઉન્ડમાં તમારે આમાંથી થીમ્સ આપવી હોય તો પણ તમે આપી શકો છો, અને તમારે ગૂગલ ઉપરથી તમારે થીમ્સ આપવી હોય તો પણ તમે એડ કરી શકો છો. આમાંથી એક લ્યો ને કોઈ બી. હા, યસ, વેરી નાઇસ. ફોર્મેટ બેકગ્રાઉન્ડ, તો બેકગ્રાઉન્ડ નો કલર તમે જો બ્લેન્ક હોય પાછળ તો તમે બેકગ્રાઉન્ડ નો કલર પણ આપી શકો છો. સ્લાઇડ સાઇઝ તો કાંઈ નથી. પછી છે ટ્રાન્ઝિશન છે. ટ્રાન્ઝિશનમાં એમાં બધી ઇફેક્ટ્સ છે આ બધી. તો એ તમારે આ સ્લાઇડમાં જો ઇફેક્ટ આપવી હોય ને તો એના માટે છે ટ્રાન્ઝિશનમાં સ્લાઇડ ઇફેક્ટ આપણે ક્યુબ નો આપીએ. અને એપ્લાય ટુ ઓલ, એટલે કે જેટલી સ્લાઈડ છે એ બધામાં એની એપ્લાય થઈ જશે. જે છે એનિમેશનમાં તમે કાંઈ પણ ટેક્સ્ટ હોય ને એના એનિમેશન થાય છે. તો તમે કાંઈ પણ લખ્યું હોય લાઈક આમ ઉડીને આવે એવું કેમ? ઘણી વાર યસ, ઉપરથી આવે, નીચેથી આવે, ગમે ત્યાંથી આવે, એવું કરી શકાય. એનિમેશન છે. રિવ્યુમાં તો કાંઈ નથી. રિવ્યુમાં કાંઈ નથી. અને શેપ થઈ ગયું ને? યસ, શેપમાં આ બધું છે. હવે કંઈક આઉટ થયું. વાહ, અરે ક્યુબ કર્યું હતું એટલે આ રીતે છે. પછી ઓલું ઇફેક્ટ કરી હતી એટલે આ રીતે હતી. સો માઇક્રોસોફ્ટ પાવર પોઈન્ટ, આ એક એપ આપણે ડાઉનલોડ કરવી પડશે, રાઈટ ને? યસ, માઇક્રોસોફ્ટ પાવર પોઈન્ટ. હવે પેલી ગુજરાતી ટાઈપિંગ વાળી એપ જરા બતાવી દો ને ક્વિકલી. ગુજરાતી ટાઈપિંગ વાળી એપ મારે ગોતવી પડશે એકચ્યુઅલી. જી બોર્ડ કે છે, શું કે છે? હા, જી બોર્ડ પણ છે અને હું બીજી યુઝ કરું છું. Okay. So is it possible to share now or? Yes. This આ છે ગુજરાતી ટાઈપિંગની એપ. એનું નામ શું છે? આનું નામ તો દેશ ગુજરાતી છે. દેશ ગુજરાતી. જાવ તો આમાં ગૂગલ શું કહેવાય, આપણે ત્યાંથી એપ ડાઉનલોડ કરીએ ને. ગૂગલ ઉપરથી. યસ, જસ્ટ અ મિનિટ. સર્ચ. બધાને વિનંતી છે કે તમે માઇક્રોસોફ્ટ પાવર પોઈન્ટ કરીને જે એપ છે તમારા મોબાઈલમાં ડાઉનલોડ કરી લો. શરૂઆતમાં તમને એવું લાગે કે થોડીક શોધવું પડે છે, પણ તમને વિશ્વાસ આપું છું કે અમે તો લેપટોપમાં બનાવતા હોઈએ છીએ, તો બહુ જ એકાદ બે પ્રેઝન્ટેશન બનાવ્યા પછી તો એટલી મજા આવે પ્રેઝન્ટેશન બનાવવાની કે કાંઈ પણ કોઈને કાંઈ કહેવાનું હોય ને તો એમ થાય પહેલા પ્રેઝન્ટેશન બનાવી દઈએ, યુ નો. અને પછી જ્યારે તમે ભગવદ્ ગીતાના બધા આપણા થીમ્સને એના ઉપર પ્રેઝન્ટ કરો તો તમને પ્રેઝન્ટ કરવાની મજા આવે અને જે જોવાવાળા હોય ને એમને જોવાની પણ મજા આવે. આપણે કેવી રીતે પેલા 18 ડેઝના પ્રેઝન્ટેશન્સ છે, પછી લેવલ 2માં, લેવલ 3માં બધામાં આપણે પ્રેઝન્ટેશન જોઈએ છે. આજે પણ આપણે પ્રેઝન્ટેશન જોવાનું છે. તો ઇટ વિલ બી વેરી વેરી ઇન્ટરેસ્ટિંગ. તમને પણ ઇન્ટરેસ્ટિંગ, સામેવાળાને પણ ઇન્ટરેસ્ટિંગ. બરાબર ને? યસ માતાજી. આ શું નામ છે? ગુજરાતી કીબોર્ડ. હા, ગુજરાતી કીબોર્ડ છે. ઓકે, ગુજરાતી કીબોર્ડ, ફાઇન. સો આ એપ ઓપન કર્યા પછી શું કરવાનું? એને તમે જ્યારે બી ટાઈપ કરો ત્યારે એને લાઈવ કરી શકો, રાઈટ? અચ્છા, અથવા એને બોલીને પણ ટાઈપ થઈ શકે, રાઈટ ને?
That is what how it works. Yeah. Okay, great. So yes, વેરિફિકેશન ની જરૂર હોય તો હા, કોકિલા માતાજી, હરે કૃષ્ણ, વેલકમ. સો જેને કોઈને પણ કાંઈ ક્વેશ્ચન હોય તો પ્લીઝ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. યસ. સો કોઈને પૂછવું હોય તો દિશા માતાજી પ્લે સ્ટોર માંથી ડાઉનલોડ કરો ને કે ગૂગલ પરથી? પ્લે સ્ટોર માંથી. પ્લે સ્ટોર ને? પ્લે સ્ટોર માંથી. ઓકે, ગ્રેટ. ફાઇન, નો ક્વેશ્ચન્સ. સો મારી બધાને વિનંતી છે, પ્લીઝ ડુ યુઝ આઈ એપ યુઝ કરીને હવે પછીના પ્રેઝન્ટેશન કરવા માટે પ્રયત્ન કરો પાવર પોઈન્ટમાં. અને પ્લીઝ ડોન્ટ હેઝિટેટ ટુ કોલ દિશા માતાજી ઓર માય સેલ્ફ. દિશા માતાજી ઇઝ એનીવે માસ્ટર, કારણ કે એમને પેલું આપણું જે સાધના ચાર્ટ વાળું પ્રેઝન્ટેશન એમને જ બનાવ્યું. તો એ બનાવ્યું એના પરથી મને લાગ્યું કે એમની ફાવટ સારી છે, એટલે મેં એમને વિનંતી કરી હતી. થેન્ક યુ વેરી મચ દિશા માતાજી. So થેન્ક યુ દિશા માતાજી. થેન્ક યુ, વેલકમ. થેન્ક યુ. So I'm stop